હવે ગુજરાતની સૌપ્રથમ કોર્પોરેટ મલ્ટી સ્પેશિયાલિટી આયુર્વેદ હોસ્પિટલમાં શરીરના હટીલા, જટિલ અને કષ્ટદાયક રોગોનું થશે પંચકર્મ અને આયુર્વેદ દ્વારા સફળતાથી સારવાર અને મેળવો આયુર્વેદનું સચોટ માર્ગદર્શન નિષ્ણાત વૈદ્ય રાજેશ ઠક્કર પાસેથી। નમસ્કાર, નિસર્ગ આયુર્વેદમમાં આપનું સ્વાગત છે। આપની સાથે હું છું ખુશ્બુ। દર્શક મિત્રો, ગુરુવારના દિવસે અમે આપની સમક્ષ નિસર્ગ આયુર્વેદમ કાર્યક્રમ લઈને પ્રસ્તુત થતા હોઈએ છીએ, જે અંતર્ગત શરીરના હઠીલા અને એવા રોગો કે જેનો ઉપચાર આયુર્વેદ દ્વારા શક્ય છે તે તમામની ચર્ચા કરતા હોઈએ છીએ। અને આ તમામ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે રાજેશ ઠક્કરજી, કે જેઓ નિસર્ગ આયુર્વેદમમાં વૈદ્ય છે। રાજેશજી, સ્વાગત છે આપનું। નમસ્કાર। જે પ્રમાણે આજે આપણે વિષય ગેસ અને ઓડકાર અંતર્ગત ચર્ચા કરવાના છીએ। વૈદ્યજી, સૌથી પહેલા એ પૂછવા માંગીશ કે શું શરૂઆતી લક્ષણો રહેતા હોય છે ગેસ અને ઓડકારના? ગેસ અને ઓડકાર એટલે આ તકલીફ એવી છે કે સામાન્ય રીતે દરેક વ્યક્તિ ક્યારેક ને ક્યારેક, ઇવન યુવાન હોય તો પણ એ આ તકલીફથી ક્યારેક ને ક્યારેક તો પીડાયેલા જ હોય છે। એટલે આપણે એને બધાને એના લક્ષણો અને એની ખબર છે કે પેટમાં ભારે થવું, પેટમાં સામાન્ય દુખાવો થાય, ઓડકાર ખૂબ આવે અને ક્યારેક એવું બને કે અવાજ સાથે, કેટલાક એવા દર્દીઓ જે છે કે જેમાં વાયુદોષનું ખૂબ તકલીફ થયેલી હોય તો એકદમ અવાજ સાથે, શબ્દ સાથે ઓ કરીને જે અવાજ થતો હોય છે એ પ્રકારના ઓડકાર આવતા હોય છે અને એ ખૂબ આગળ વધેલી તકલીફ છે। અને પેટમાં ઘણા લોકોને ગુડગુડાટ થતો હોય ને એવું ગેસનો ભરાઈ રહેતો હોય એવી પણ અનુભૂતિ થતી હોય। ઘણા લોકોને એવું હોય છે કે નીચેથી વધારે વાછૂટ થતી હોય, એટલે અપાન પ્રવૃત્તિ જે કહેવાય છે કે નીચેથી વધારે થતી હોય એવી તકલીફ થતી હોય છે। તો આ અલગ અલગ પ્રકારની જે છે એ બધી પાચન સમસ્યાઓ એની સાથે તકલીફ છે। એટલે એમાં પાચનની કેટલીક ધ્યાન રાખવાનું હોય અને કેટલાક આપણે રૂટીન લાઇફસ્ટાઇલમાં જે ફેરફાર કરવાનો છે ફેરફાર કરીએ તો આ બધી તકલીફોથી આપણે કાયમ માટે છુટકારો મેળવી શકતા હોઈએ। જી બિલકુલ। આજનો ગેસ અને ઓડકારના વિષય અંતર્ગત આપ પણ અમારા કાર્યક્રમમાં જોડાઈ શકો છો અને નિસર્ગ આયુર્વેદમ કાર્યક્રમ અંતર્ગત આપની સમસ્યાઓને આપ પણ માર્ગદર્શન મેળવી શકો છો। કોલર મિત્ર કાર્યક્રમમાં જોડાયા છે। જી, સ્વાગત છે આપનું। આપનું નામ જણાવશો અને આપને શું સમસ્યા છે? જી હસમુખભાઈ, શું પ્રશ્ન છે આપને? મને સર રાત્રે મોઢામાં ગળામાં ચીકણું દુખ આવે ને એલકી ચડે છે રાત્રે પછી કામ થઈ જાય બધું। હેલો, હા, ધીમે ધીમે અને સ્પષ્ટ રજૂઆત ફરીથી એક વખત કરશો? રાત્રે ગળામાં ચીકણું દુખ આવે, મોઢામાં ચીકણું થૂક આવે છે? હા, અને પછી એલકી ચડે। અચ્છા, આવું કેટલા સમયથી થાય છે અને ઉંમર કેટલી છે? 2-3 મહિના થાય। ઉંમર કેટલી છે આપને? મારી 49 વર્ષ છે। પેટમાં ક્યારેય બળતરા કેવું કે થાય છે આપને? છાતીમાં બળે છે અને ખાટા ઓડકાર આવતા હોય એવું બને છે? ખાટા તીખા ઓડકાર નથી આવતા। અચ્છા, એવા તો ઓડકાર નથી આવતા પણ તમને થૂક વધારે આવે ને આવી તકલીફ થયા કરે છે। તમે ધ્યાન રાખો અને કેટલીક પરેજી રાખવાની છે। શક્ય બને ત્યાં સુધી બેસનની અને બેકરીની આઈટમ, એટલે બેસનમાંથી બધી વાનગીઓ જે બને છે, ફરસાણ વગેરે જે બને છે એ પણ નથી ખાવાનું તમારે, અને બેકરીની આઈટમ જેમાં મેદો અને વગેરે આવતું હોય એ વસ્તુ છોડી દેવાની છે। વાસી ખોરાક છોડી દેવાના છે અને આથો આવેલી વસ્તુઓ હમણાં તમારે લગભગ 3 મહિના સુધી નથી ખાવાની। નિયમિત આટલી પરેજી પાડવાની। જમ્યા પછી ચિત્રકાદીવટી નામનું એક ઔષધ આવે છે, એ ચિત્રકાદીવટીમાંથી 2 ગોળી જમ્યા પછી ચૂસવાની છે અને ભૂખ્યા પેટે જમવાના લગભગ 2 થી 3 કલાક પહેલા તમારે ભાસ્કર લવણ ચૂર્ણ આવે છે તો એ 1 ચમચી જે ચૂર્ણ છે એ તમારે સહેજ નવશેકા પાણી સાથે ગળી જવાનું છે। બિલકુલ, વૈદ્યજી દ્વારા આપને જે માર્ગદર્શન આપવામાં આવ્યું છે ચોક્કસપણે આપને ઉપયોગી નીવડશે અને નિસર્ગ આયુર્વેદમની આપ રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો। અમદાવાદના શિવરંજની સ્થિત નિસર્ગ આયુર્વેદિક મલ્ટી સ્પેશિયાલિસ્ટ આયુર્વેદિક હોસ્પિટલ, કે જેમાં આપ રૂબરૂ મુલાકાત લઈને માર્ગદર્શન મેળવી શકો છો અને પાર્સલ અને કુરિયર દ્વારા પણ આ તમામ ઔષધિઓ આપ નિસર્ગ આયુર્વેદમથી મંગાવી શકો છો। વૈદ્ય, લક્ષણોની તો આપણે વાત કરી, પરંતુ ઉપચાર તરફ જો નજર કરવામાં આવે તો ગેસ અને ઓડકાર સામાન્ય રીતે જોવામાં આવે તો 99% લોકોને આ સમસ્યા રહેતી હોય છે। ઉપચાર કઈ રીતે શક્ય છે? ખાસ કરીને તો સૌથી પહેલું આ પાચન સાથે તકલીફ હોવાના કારણે એક ખાસ ધ્યાન રાખવાનું દર્શક મિત્રોને દરેકને કહું છું કે આપણું જે પાચન જે છે, એટલે આપણું જે પેટમાં પહેલો તબક્કો જે પાચનનો થતો હોય એમાં એક વસ્તુ જો ગોલ્ડન રૂલ તરીકે તમે, એક સુવર્ણ નિયમ તરીકે જો તમે ધ્યાન રાખતા હો તો એ કરવાનું કે જઠરની કલ્પના આપણે એના 4 ભાગની કલ્પના કરવાની છે। એટલે 4 ભાગની અંદર આપણે જે ખોરાક ખાઈએ છીએ ને એમાં 2 સોલિડ ઘન આહાર એટલે આપણું રોટલી છે, ભાત છે, શાક છે, એ બધી વસ્તુઓ આવી શકે।
અને 1 ભાગ પ્રવાહી ભાગ માટે, એટલે દાળ છે, છાશ છે, પાણી છે, કઢી છે, આ બધી પ્રવાહી વસ્તુઓ હોય એના માટે, અને 1 ભાગ વાયુ માટે ખાલી રાખવાનો છે. બરાબર છે. એટલે ધારો કે તમે કલ્પના કરો કે એક મિક્સચરનો આખો જાર છે અને આપણું એવું પેટ છે, તો એ આખો મિક્સરનો જાર છે ને ધારો કે ચણાની દાળ કે બીજી કોઈ વસ્તુ હોય, અંદર કોઈક શાકભાજી ભરી છે ને એને આપણે ક્રશ કરવી છે, તો પૂરેપૂરું ભરી દઈશું તો નહીં થઈ શકે, તો એ અધકચરું રહી જશે અને અધૂરું રહી જાય છે. તો એવી રીતે આપણા જઠરમાં પણ એ પાચનની પ્રણાલીની આખી સિસ્ટમ થતી હોય, તો 2 ભાગ ઘન આહાર માટે, 1 ભાગ પ્રવાહી ભાગ માટે અને 1 ભાગ વાયુ સંચરણ પામે, એટલે નીચેની વસ્તુને ઉપર ને ઉપરની વસ્તુને નીચે કરી સારી રીતે પાચન કરી શકે, તો એ ગેસ ફોર્મેશન થવાની શક્યતાઓ લગભગ નીલ થઈ જાય. એટલે હંમેશા એક ઉણોદરી ભોજન, ઉણોદરી વ્રત પણ કહેવાય છે, કેટલીક ધર્મ સંસ્થાઓમાં પણ કહેવાય કે પેટ હંમેશા થોડું ખાલી રાખવું. તો એ પણ આ બહુ સારામાં સારો નિયમ છે. અટકાવવા માંગી છે કોલર મિત્ર કાર્યક્રમમાં જોડાયા છે. જી સ્વાગત છે આપનું. આપનું નામ જણાવશો. હેલો, મારું નામ અમૃતાબેન. જી, આપને શું સમસ્યા છે? આપનો પ્રશ્ન જણાવશો. અમદાવાદ મને ગેસની બેન તકલીફ બહુ રહે. એટલે શું થાય છે? તમને ઓડકાર આવે છે? અને હા, ઓડકાર આવે પછી ખુજલી આવે શરીરમાં. અચ્છા, અને ઓડકાર બહુ જ વધારે પ્રમાણમાં આવે છે, અવાજ સાથે આવે એવું બને? હા, આવે પછી આમ ખુજલી આવે શરીરમાં. બરાબર છે. અને તમને ક્યારેય ખાટી ઉલટી થાય કે બીજું એવું કઈ તકલીફ થાય છે? સવારમાં થાય ઉલટી ખાધી. ઉલટી થાય છે? દરરોજ થાય છે? હા, દરરોજ અમુક ટાઈમે થઈ જાય છે. અચ્છા, દરરોજ ના થાય તો કેવું, અઠવાડિયામાં કેટલી વખત થાય? તમે અહીંયા ધ્યાન રાખો, ટીવી ઉપર અવાજ ન સાંભળશો, અહીંયા ટેલિફોન ઉપર વાતચીત કરો. ઉલટી અઠવાડિયામાં કેટલી વખત થાય છે? 2-3 વખત થઈ જાય. અચ્છા, 2 થી 3 વખત થઈ જાય છે. અને તમને ચક્કામાં થઈ આવે છે. કેટલો ટાઈમ રહે છે ખંજવાળ ને બધું? આવે ને પછી હું એક ગોળી જાઉં પછી મને આરામ પડે. તો હવે શું કરું સાહેબ? બરાબર છે. તો તમને સીડસ હોઈ શકે છે, મને જે લાગી રહ્યું છે એ પ્રમાણે. એટલે તમારે સીડસની ચિકિત્સા પણ કરવી પડે અને તમારે ગેસની ચિકિત્સા પણ, એટલે એસિડિટીની પણ તમારે ચિકિત્સા કરવી પડશે. શક્ય બને તો જો વ્યક્તિગત એપોઇન્ટમેન્ટ લઈ અને બતાવવા માટે આવવું હોય તો સેટેલાઇટ અમદાવાદના વિસ્તારમાં આપણી પ્રધાન ચિકિત્સાલય છે અને હું ત્યાં પ્રધાન વૈદ તરીકે કામ કરું છું. એટલે વ્યક્તિગત એપોઇન્ટમેન્ટ લઈને બતાવવા આવવું હોય તો આવી શકો છો. અને ત્યાં સુધી હું તમને 2 ઔષધો સૂચવું છું. એ ઔષધો તમારે શરૂ કરી દેવાના છે. એક શુદ્ધ શેખર રસ અને બીજું એક ગંધક રસાયણ છે. બંનેમાંથી 2-2 ગોળી સવાર સાંજ તમારે સાદા પાણી સાથે ગળી જવાની છે અને જમ્યા પછી મહાશંખવટીની 2 ગોળી ચૂસી જવાની છે. બરાબર છે. અને ખટાશ અને ખારાશવાળી વસ્તુઓનો ત્યાગ કરવાનો છે. જી બિલકુલ. વૈદ્ય દ્વારા જે માર્ગદર્શન આપને આપવામાં આવ્યું છે તેને આપ અનુસરશો અને આપ ઈચ્છો તો નિસર્ગ આયુર્વેદમની રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. અમદાવાદના શિવરંજની 4 રસ્તા પાસે નિસર્ગ આયુર્વેદમ આવેલું છે કે જ્યાં આપ રૂબરૂ મુલાકાત લઈને નિષ્ણાંત વૈદ્ય પાસેથી આપના રોગોના ઉપચાર અને તે અંગેની માહિતી પણ મેળવી શકો છો. અને કુરિયર દ્વારા પણ આપ આ તમામ ઔષધિ નિસર્ગ આયુર્વેદમમાંથી મંગાવી શકો છો. વૈદ્ય, ઉપચાર અંગે આપણે ચર્ચા કરી રહ્યા હતા. હા, એક તો ખાસ થયું કે આપણે પરેજીથી શરૂઆત કરી છે કે એ આપણે હંમેશા થોડું પેટ ખાલી રાખવું જોઈએ. એ સિવાય બીજી એક વસ્તુ છે કે આપને અટકાવવા માંગીશ. બધું એક કોલર મિત્ર કાર્યક્રમમાં જોડાયા છે. જી સ્વાગત છે આપનું. આપનું નામ જણાવશો. જી, વિષ્ણુભાઈ વાત કરું છું. જી વિષ્ણુભાઈ, શું તકલીફ છે આપને? ગેસ મને અને રોજ સાંજે પછી આ ઉડકારને જમ્યા પછી પેટ આમ ભારે ભારે લાગે છે. અચ્છા, સાંજે તમને વધારે ગેસ થાય એવું બને છે? છેલ્લા જુઓ ને 1-1.5 મહિનાથી આવું થઈ રહ્યું છે. દવા લીધી નથી મેં આની. આમ જમ્યા પછી પેટ ભારે ભારે થઈ જાય છે. હા, ઉંમર કેટલી છે આપની? અને વાછૂટ ને એવું બધું. નહીં, આપની ઉંમર જણાવશો. વય કેટલી છે આપનું? 27 વર્ષ. 27 વર્ષની ઉંમર છે અને 1-1.5 મહિનાથી આવું થઈ રહ્યું છે. તો તમારે 2 વસ્તુ હું તમને સૂચવું છું. એક ખાલી પેટે લેવાની આમ પાચન વટી નામની એક ગોળી આવે છે. આમ પાચન વટીની 2-2 ગોળી લેવાની છે. અને જમ્યા પછી તરત જ લસુનાદી વટી નામનું એક ઔષધ આવે છે. તો લસુનાદી વટીની 2-2 ગોળી જમ્યા પછી ચૂસવાની છે. શક્ય બને તો આથો આવેલી તમામ વસ્તુ, સોડા, કોલ્ડ ડ્રિંક્સ વગેરે જે કંઈ હોય, કોલ્ડ ડ્રિંક્સ બીજા પણ જે આવતા હોય છે એ બધા પ્રકારના તમારે બંધ કરી દેવા જોઈએ. તો લગભગ 1.5 થી 2 મહિનામાં તો ખૂબ સરસ ફાયદો તમને થઈ ગયો હશે. જી બિલકુલ. વૈદ્ય દ્વારા આપને જે માર્ગદર્શન આપવામાં આવ્યું છે ચોક્કસપણે આપને ઉપયોગી નીવડશે અને આપ ઈચ્છો તો નિસર્ગ આયુર્વેદમની આપ રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો અને કુરિયર દ્વારા પણ આ તમામ ઔષધિઓ મંગાવી શકો છો. વૈદ્ય, ઉપચાર અંગે ચર્ચા કરી રહ્યા હતા. એક આપણે જે વાત થઈ એ પ્રમાણે ખાસ કરીને આપણે બીજી એક પદ્ધતિ એ ધ્યાનમાં રાખવાની છે કે આપણું જે કુલ ભોજન હોય
તો આથો આવેલી વસ્તુઓનો જે છે ને એ ખાસ કરીને આપણે સમાવેશ ઓછો કરવો જોઈએ. આપણા ગુજરાતી લોકોની ટેવ છે કે હાંડવો છે, ખમણ છે કે ઢોકળા છે, તો આખું ડિનર આપણું રાતનું ભોજન જે છે ને એકલા ઢોકળા ઉપર ચાલતું હોય. તો એક માણસની કેપેસિટી છે કે 20 ઢોકળા કે 15 ઢોકળાના પીસ ખાઈ શકે. તો ગેસવાળી જે વ્યક્તિ છે ને એને હંમેશા નુકસાન કરવાનું છે. હાંડવો ખાધો હોય છતાં પણ એ તકલીફ થવાની છે. તો તમારા ભોજનના 30%થી વધારે આથો આવેલી વસ્તુ 30%થી વધારે ન ખાવી. વધુ એક કોલર મિત્ર કાર્યક્રમમાં જોડાયા છે. જી, સ્વાગત છે આપનું. આપનું નામ જણાવશો. જી, શું સમસ્યા છે આપને? આપણે એસિડિટી ગેસ બહુ છે બેન. હા, એટલે પેટમાં બળતરા થાય છે? બળતરા કઈ થતું નથી, પણ ગેસ બહુ છે ને કબજિયાત બહુ રહે. અચ્છા, ગેસ બહુ થાય છે. ઓડકાર આવે ત્યારે ખાટા ઓડકાર આવે છે? હેલો. ખાટા નથી આવતા. પેટ ભારી થઈ જાય ને થોડુંક બીપી નું પ્રમાણ વધે છે ને ગેસ નું પ્રમાણ વધે, કબજિયાત વધે ને એસિડિટી. બરાબર છે. ઉંમર કેટલી છે આપની? આપણે 60 વર્ષ. 60 વર્ષની ઉંમર છે. તો હું તમને 2 ઔષધો સૂચવું છું. એક અવિપત્તિકર ચૂર્ણ આવે છે, એમાંથી 1 ચમચી ચૂર્ણ લેવાનું છે ને એની સાથે સાથે તમારે આમ પાચન વટીની 2 ગોળી લેવાની છે. એટલે 1 ફાકી લેવાની છે અને 1 ગોળી છે. એ 2 ગોળી લેવાની છે અને 1 ચમચી ફાકી. આવી રીતે તમારે સવાર સાંજ ખાલી પેટે લેવાનું છે. અને જમ્યા પછી તરત જ મહાશંખવટી નામનું એક ઔષધ આવે છે, એ જમ્યા પછી ચૂસી જવાનું છે. અને જો બ્લડ પ્રેશર વધારે રહેતું હોય તો વધારે માર્ગદર્શન તમારે લેવું હોય તો અમારા ત્યાંની આયુર્વેદિક ડોક્ટર્સની ટીમ બેઠેલી હોય છે. તમારે કોઈ રિપોર્ટ વગેરે હોય કે કોલેસ્ટ્રોલનો રિપોર્ટ છે, વધારે માર્ગદર્શન જોઈતું હોય તો ફોટો પાડીને વોટ્સએપ પણ તમે આપણો જે નંબર આવે છે ત્યાં ફોન કરી અને માર્ગદર્શન માંગી શકો છો. જી બિલકુલ, આ તમામ માર્ગદર્શન આપને ઉપયોગી નીવડશે તેવી ચોક્કસ આશા છે. વધુ એક કોલર મિત્ર કાર્યક્રમમાં જોડાયા છે. જી, સ્વાગત છે આપનું. આપનું નામ જણાવશો. રઘુવીરસિંહ. જી, આપને શું સમસ્યા છે? બોલો. મને મેડમ બંને બાજુના પડખામાં ગેસથી બહુ દુખાવો થયા કરે છે. બંને બાજુના પડખામાં ગેસથી દુખાવો થયા કરે છે. ક્યારેય બળતરા થાય છે પેટમાં? ના, બળતરા ના થાય, પણ એવું લાગે કે આપણને કઈ બે બાજુના પડખામાં કોઈ તકલીફ હોય ને એવું લાગે છે. કેટલા સમયથી તકલીફ છે? ઘણા ટાઈમથી. તમને ક્યારે હમણાં મરડો કે એવું કઈ થઈ ગયેલું છે? ના ના, એવું કશું નહીં. હમણાં એપેન્ડિક્સ નું ઓપરેશન કરાવ્યું હતું, પણ હવે ખબર નથી કે શેના કારણે થયું. એપેન્ડિક્સ નું ઓપરેશન કરાયા પછી તકલીફ થઈ છે એવું લાગે છે? હા, એવું લાગે છે સાહેબ. બની શકે કે એપેન્ડિક્સનું જ્યારે ઓપરેશન થતું હોય તો એ દરમિયાન કેવું હોય કે તમારે એ લેપ્રોસ્કોપી પદ્ધતિથી થતું હોય, એટલે એને કારણે કી હોલ કર્યું હોય અને સામાન્ય જ ચેકો મૂકીને દૂરબીન મૂકીને અંદર એક ટ્રીટમેન્ટ કરેલી હોય અને એ દરમિયાન અંદર ગેસ ભરવામાં આવે, એટલે કાર્બન ડાયોક્સાઇડ જેને આપણે ઉચ્છ્વાસમાં બહાર કાઢીએ ને ગેસ ભરવામાં આવે. અને એવા ઘણા બધા લોકો છે કે અત્યારે હાલ આ પ્રોસેસથી કરવામાં આવ્યું હોય ઓપરેશન તો એ થતી હોય છે તકલીફ. હું તમને 2 ઔષધો જે સૂચવું છું એનું નામ નોંધ કરી લેશો. એક હિંગવાષ્ટક ચૂર્ણ છે, જમવાના લગભગ પહેલા કોળિયા સાથે 1 કોળિયો ભાત લેવાનો અને થોડું ઘી નાખવાનું છે ને 1 ચમચી હિંગવાષ્ટક ચૂર્ણ છે. તો ભોજનના પહેલા કોળિયા સાથે આ લેવાનું છે. જમ્યા પછી તરત ચિત્રકાદી વટીની 2 ગોળી ચૂસી જવાની છે. રાત્રે સૂતી વખતે શિવાક્ષાર પાચન ચૂર્ણ આ નામનું ઔષધ 1 ચમચી રાત્રે સૂતી વખતે દરરોજ લેવાનું છે. 2 મહિનામાં તમારા બધા પ્રશ્નો સામાન્ય રીતે બધા સોલ્વ થઈ જશે. જી બિલકુલ, આભાર આપનો. આપ અમારા કાર્યક્રમમાં જોડાયા અને વૈદ્ય દ્વારા જે આપને માર્ગદર્શન મળ્યું છે તે ચોક્કસપણે આપને ઉપયોગી નીવડ્યું હશે. વધુ એક કોલર મિત્ર જોડાયા છે. જે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપનું નામ જણાવશો. હેલો. જી, આપનું સ્વાગત છે. આપનું નામ જણાવશો. મનીષ. જી મનીષભાઈ, શું સમસ્યા છે આપને? આપણે ગેસ થઈ જાય છે, ઝાડા થઈ જાય છે અને ઉલટી થાય છે. અચ્છા, ઝાડા પણ થાય છે અને ઉલટી પણ થાય છે. ઉંમર કેટલી છે? 28 વર્ષ. અને કેટલા સમયથી આ તકલીફ છે? આ 3 દિવસથી જ તકલીફ છે, વધારે. અચ્છા, 3 દિવસથી થયું. પેટમાં ચૂંક આવે છે અને પાણી જેવા ઝાડા થાય એવું બને છે? પાણી જેવા થાય છે. હા, અને કેટલી વખત જવું પડે આખા દિવસમાં? 2 વખત. 2 વખત. અને પેટમાં ચૂંક આવે છે, દુખે? 2-3 વખત જવું પડે છે. હેલો, પેટમાં દુખે છે તમને? હા, પેટમાં દુખે છે? પેટમાં નહીં દુખતું. બરાબર છે. અને ઉલટી કેટલી વખત થઈ? ઉલટી ખાલી 2 વખત જ થઈ.
સારું, તો તમને 3 દિવસથી થયું છે, મને એવું લાગી રહ્યું છે ફૂડ પોઈઝનિંગ થયું હશે. 2-3 દિવસ પહેલા કઈ બહારનું ખાવાનું ખાધેલું છે? ના, બહારનું નહીં, અઠવાડિયાથી બંધ છે બહારનું ખાવાનું. પાણી કઈ દૂષિત પાણી આવી ગયું હોય, કોઈ ખોરાકની અંદર કોઈ એવો દૂષિત ભાગ બગડેલો હોય, ઉતરી ગયેલો, જેને કહીએ ને કે જૂનું ખોરાક થયું હોય ને ફૂગ ચડ્યું હોય ને કંઈક બગડેલું હોય, આવ્યું હોય, એના કારણે આવું થાય છે. 2 ઔષધ હું તમને સૂચવું છું. તમારે અગ્નિતુંડી વટી દિવસમાં 4 વખત ફક્ત 3 દિવસ માટે લેવાની છે. 2 ગોળી લેવાની, 5-5 કલાકના અંતરે લઈ લેવાની, સેજ લીંબુ શરબત સાથે લેવાની છે, બરાબર. અને બીજું એક છે સંજીવની વટી છે, એમાંથી 1 ગોળી લેવાની. એટલે 2 ગોળી છે અગ્નિતુંડી વટીની, 1 ગોળી સંજીવની વટીની. એટલે તમારું ફૂડ પોઈઝનિંગનું દૂષિત ખોરાક ખાવાના કારણે તકલીફ થઈ છે. ચોક્કસથી તમારા 3 દિવસમાં આ પ્રશ્નનું સોલ્યુશન આવી જશે. બિલકુલ, વૈદ્ય દ્વારા આપને જે માર્ગદર્શન આપવામાં આવ્યું છે તે આપને ચોક્કસપણે ઉપયોગી નીવડશે. અને જો આપ ઈચ્છો તો નિસર્ગ આયુર્વેદમની આપ રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. અમદાવાદના શિવરંજની પાસે નિસર્ગ આયુર્વેદમનું ક્લિનિક આવેલું છે કે જ્યાં નિષ્ણાંત વૈદ્ય અને ડોક્ટર્સની ટીમ દ્વારા આપને માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. અને જો આપ ઈચ્છો તો પછી આપ આ તમામ ઔષધિઓ કુરિયર મારફતે પણ મંગાવી શકો છો. અમદાવાદ સહિત રાજ્યમાં અલગ અલગ 6 જગ્યાએ નિસર્ગ આયુર્વેદમની શાખાઓ આવેલી છે. આપ ત્યાં પણ રૂબરૂ મુલાકાત લઈ શકો છો. વધુ એક કોલર મિત્ર જોડાયા છે. જે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપનું નામ જણાવશો? હેલો જી, આપનું સ્વાગત છે. આપનું નામ જણાવશો? શિવદાન ગઢવી. જી, આપને શું સમસ્યા છે? હા, મારી ઉંમર 58 છે. સમસ્યામાં જી હા, શું તકલીફ છે? ઉંમર 58 છે. સમસ્યામાં ગેસ વધારે થાય છે. હા, અને દર્શક મિત્રોને તમને પણ ખાસ વિનંતી છે કે તમે ટીવી ઉપર સાંભળીને પછી જવાબ ના આપો, સીધો ફોન લાઈન ઉપર જવાબ આપો તો આપણો સમય બગડ્યા વગર સીધી વાતચીત થઈ શકે. વોકિંગ કરું છું તો પગમાં છાતીમાં થોડું દુખતું હોય છે. અડધી કલાક પછી છાતીનો દુખાવાનો મટી જાય છે. અચ્છા, તમને વોકિંગ કરો છો ત્યારે છાતીમાં દુખે છે? ડાબી બાજુના ખભામાં, ડાબા હાથમાં કઈ દુખાવો થાય છે? એવું કઈ નથી થતું, પણ મારું હાર્ટ 25% કામ કરે છે એવું રિપોર્ટ છે. અચ્છા, પહેલા તમને એટેક વગેરે આવેલું છે? હા, એક એટેક આવેલો છે, કેન્સર થયેલું છે, ટીબી હતો. અચ્છા, ટીબી પણ હતો અને તમને એક હૃદય રોગનો હુમલો પણ આવેલો છે? જી હા, હવે અત્યારે હાલ તમારે ચાલવાથી તમને હાંફ ચડે છે અને છાતીમાં દુખાવો થાય, હૃદયની પમ્પિંગની ક્ષમતા ખૂબ ઓછી થઈ ગઈ છે. એટલે આ થોડુંક લાંબા ગાળાનું કાર્ય છે. 10 થી 12 મહિના સુધી તમારે આયુર્વેદિક ઔષધો લેવા જોઈએ. પહેલા જ મહિનાથી તમને અસર થવાની શરૂ થશે, પણ થોડી ગંભીરતા હોવાના કારણે તમે જેમ ડોક્ટરની પાસે જઈને મળો છો એવી રીતે જો શક્ય બને તો તમારા બધા રિપોર્ટની ફાઇલ લઈ અને વ્યક્તિગત એપોઇન્ટમેન્ટ લઈને મળો. તમારા પ્રશ્નોનું ખૂબ સરસ સોલ્યુશન મેં હમણાં જ જોયું છે. ગાંધીનગરના એક દર્દીને 25% માંથી લગભગ અમે 7 થી 8 મહિનાની અંદર 42% સુધી હૃદયનું પમ્પિંગ પહોંચ્યું છે. અને અમારી પાસે પ્રૂફ પણ છે કે એના 2D ઇકોની અંદર આપણે રિપોર્ટમાં એ ચેન્જીસ જોવા મળેલા છે કે આયુર્વેદિક ઔષધોથી આટલો સરસ ફેરફાર થયેલો છે. તો હું તમને ખાસ કરું છું કે તમારા રિપોર્ટ લઈ અને રૂબરૂ મળો, કેમ કે હૃદય રોગની પણ તકલીફ છે અને તમને ટીબી પણ થયેલો છે. અત્યારે હું તમને ખાલી પ્રાથમિક 2 ઔષધ સૂચવું છું. એક પ્રભાકર વટી લેવાની છે અને એક જવાહર મોહરા રસ લેવાની છે. પ્રભાકર વટીની 2 ગોળી અને જવાહર મોહરાની 1 ગોળી સવાર-સાંજ દૂધ સાથે લેવાની ભલામણ કરું છું. બિલકુલ, વૈદ્ય દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને જે ઔષધો સૂચવવામાં આવ્યા છે તે તમામ ઔષધો આપ કુરિયર દ્વારા પણ મંગાવી શકો છો. અને નિસર્ગ આયુર્વેદમની આપ રૂબરૂ મુલાકાત લઈ શકો છો. નિષ્ણાંત વૈદ્ય અને ડોક્ટર્સની ટીમ દ્વારા આપને પૂરતું માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. અમદાવાદના શિવરંજની સ્થિત અને તે સિવાય રાજ્યમાં અન્ય 6 જગ્યાએ પણ નિસર્ગ આયુર્વેદમની શાખાઓ આવેલી છે. વૈદ્ય ઉપચાર, ગેસ અને ઓડકારના આપણે વાત કરી રહ્યા હતા તે અંતર્ગત વધુ એક કોલર મિત્ર કાર્યક્રમમાં જોડાયા છે. જે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપનું નામ જણાવશો? હેલો જી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપનું નામ જણાવશો? દર્શનાબેન ચાવપથી બોલું છું. જી દર્શનાબેન, આપને શું તકલીફ છે? મને છે ને 47 વર્ષની ઉંમરે મને મોનોપોઝ થઈ ગઈ તો અત્યાર સુધી ને હવે વર્ષથી હું એક વખત બેઠી અશોકા રિસ્ટ લઉં છું તો સારું એમાં. અચ્છા, અશોકા રિસ્ટ લો છો, પછીનું છેલ્લું વાક્ય તમારું સંભળાયું નથી, ફરીથી બોલશો? મોનોપોઝ ની અંદર અશોકા રિસ્ટ લઉં છું. મને પહેલા મને બ્લડિંગ બહુ આવી ગયું, લોચા ને બધું એ બધું થઈ ગયેલું. એટલે બહારની પેલી એલોપેથિક દવા લેતી હતી હું ડોક્ટરની, એ ગોળીઓ બધી બંધ કરી દીધી 2-1 વર્ષથી. અને અશોકા રિસ્ટ લઉં છું વર્ષથી. તો કેવું એમાં સારું કે પરેથી શું પાડવાની, એમાં શું ખાવું શું ના ખાવું? મારા 2 પ્રશ્નોના જવાબ આપશો. અત્યારે તમારે કેટલા સમયથી બંધ થયું છે માસિક ધર્મ? એટલે અમને અમે વર્ષે
ગયા વર્ષે આસોપારો લીધો ને આસોકારિસ્ટ મેં 5-6 બોટલ પીધી, પછી એક વખત હમણાં બેઠી એટલે આમ બ્લીડિંગ આવ્યું મને. થાય છે એકાદ વર્ષથી તમારી એવું છે કે કદાચ એકાદ વખત જ બ્લીડિંગ થયું હોય અને બહુ જ વધારે પ્રમાણમાં બ્લીડિંગ નથી આવ્યું ને? ના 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 ના, આ આર્તવ નિવૃત્તિ કાલ છે, એમાં તમારે 2 પ્રકારની તકલીફો થતી હોય છે. પેટની શારીરિક છે, હોર્મોન્સ બધા જે છે એ બધા રિસ્ટોર થતા હોય, એમાં ફેરફાર થઈ જતા હોય છે. અને બીજું કે થોડીક મન ઉપર પણ એની અસર થતી હોય. એટલે ઘણી સ્ત્રીઓને એમાં એવું બનતું હોય કે બહુ જ ઉદાસીનતા થાય, ડિપ્રેશન આવી જાય, અને કેટલીક વખત તો એનું પ્રમાણ વધારે હોવાના કારણે તો એ સ્ત્રીને ક્યારેક રડવું આવે છે. કોઈ વ્યક્તિ ધારો કે કંઈ કમેન્ટ કરે અથવા કંઈક સહેજ પણ ટીકા ટિપ્પણ કરે ને તો પહેલા ખરાબ ન લાગતું હોય તો પણ હવે ખોટું લાગે, રડવું વધારે આવે, ગમે, આંખમાંથી આંસુ નીકળે, આવું ઘણા સ્ત્રીઓ ફરિયાદ કરતી હોય છે. તો શક્ય બને ત્યાં સુધી ઈશ્વર પ્રણિધાન છે, તમે યોગ અને અધ્યાત્મ ઉપર થોડું વધારે ધ્યાન આપવું જોઈએ. અને સાથે હું તમને 3 વસ્તુ સૂચવું છું. એક પુષ્યાનુગ ચૂર્ણ આવે છે, એ 100 ગ્રામ લેવાનું છે. એમાં જટામાંસી છે એ તમારે 40 થી 50 ગ્રામ ઉમેરવાનું છે. અને એની સાથે શંખ પુષ્પી ચૂર્ણ છે ને એને પણ 50 ગ્રામ ઉમેરવાનું. આ બધાથી થશે. અને એની સાથે સાથે તમારી ગોદંતી ભસ્મ 20 ગ્રામ છે. એટલે આ બધું એવું થશે કે તમારું જે હાડકાનું બંધારણ છે, કેલ્શિયમની તકલીફો જે થતી હોય તો હાડકા નબળા પડતા હોય, મન ઉદાસ થતું હોય, શારીરિક તકલીફો થતી હોય તો 4 વસ્તુનો પાવડર 1 ચમચી સવાર સાંજ ગળ્યા દૂધ સાથે લેવાની ભલામણ કરું. ન ખ્યાલ આવે તો કાર્યક્રમ પૂરો થાય પછી વોટ્સએપ કરીને તમે માર્ગદર્શન માંગી શકશો. જી બિલકુલ, વૈદ્ય દ્વારા જે સૂચન અને સલાહ આપને આપવામાં આવી છે ચોક્કસપણે આપને ઉપયોગી નીવડશે. આપ તમામ ઔષધો જે વૈદ્ય દ્વારા આપને સૂચવવામાં આવ્યા છે નિસર્ગ આયુર્વેદમથી કુરિયર મારફતે પણ મંગાવી શકો છો. વૈદ્ય, ઉપચારની આપણે વાત કરી રહ્યા હતા કે ગેસ અને ઓડકારનું કઈ રીતે ઉપચાર છે. કાર્યક્રમમાં દર્શક મિત્રો જોડાતા આવ્યા છે, વધુ એક કોલર મિત્ર પણ જોડાયા છે. જે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે, આપનું નામ જણાવશો? કરીને લાઈન માફ કરશો વૈદ્ય, ગેસ અને ઓડકાર અંગે આપણે ચર્ચા કરી રહ્યા હતા. સરસ આપણે મેં ટિપ્સ આપી છે. અજમો જે છે ને પ્યોર શુદ્ધ વાયુ દોષની જેને તકલીફ હોય, ઓડકાર આવતા હોય તો એવા લોકો માટે શેકેલો અજમો છે. અજમાને શેકી નાખવાનો છે તવી ઉપર અને એનો ભૂકો અધકચરો ભૂકો કર્યો હોય તો 1/2 થી 1 ચમચી લઈ અને થોડું પાથી 1/2 ચમચી જેટલું સિંધવ છે અને જમ્યા પછી જો એ વ્યક્તિ લે છે તો બહુ જ 2 કે 3 દિવસમાં, કદાચ કેટલીક વખત તો બહુ તકલીફ હોય તો અડધો કલાકમાં પણ આ પરિણામ આપતું હોય છે. પણ પિત્ત દોષ વાળાએ આ પ્રયોગ નથી કરવાનો. બળતરા થતી હોય, એસિડિટી થતી હોય એવા લોકોએ ન કરવું. શુદ્ધ વાયુ દોષ હોય એવા લોકો ચોક્કસથી આ પ્રયોગ કરી શકે. બિલકુલ વૈદ્ય, જે પ્રમાણે ગેસ અને ઓડકાર અંગે આપણે ચર્ચા કરી રહ્યા છીએ, ઉપચારોની વાત આયુર્વેદમાં કરવામાં આવે, ઉપચારોની વાત જ્યારે આયુર્વેદિક પદ્ધતિથી કરવામાં આવતી હોય છે ત્યારે કયા પ્રકારના ઉપચારો ઘરગથ્થુની રીતે તાત્કાલિક રાહત માટે અનુસરી શકાય છે? હા, આપણે હમણાં જે જોયું એ પ્રમાણે અજમો જે છે, શેકેલો અજમો અને સિંધાલુણ મીઠું જેને ફરાળી મીઠું કહીએ છીએ એમાં ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે છે. પણ પિત્ત દોષના દર્દીએ સારી ધ્યાન રાખવાનું છે. અને બીજી એક વસ્તુ છે કે હિંગ પણ બહુ સારી હોય છે. કેટલીક વખત નાના બાળકને પણ ખૂબ ગેસ થતો હોય અને બહુ જ રડતું હોય, એનું પેટ પણ ફૂલી જતું હોય તો એ વખતે છે ને એક ઘરગથ્થુ પ્રયોગ કરી શકાય છે. કદાચ મોટી વ્યક્તિ હોય ને એને પણ ગેસનો ભરાવ વધારે થયો હોય તો એ પણ કરી શકાય. દિવેલ અથવા ઘી 1/2 ચમચી જેટલું લેવાનું અને અંદર 3-4 ચપટી જેટલી હિંગ છે એને શેકી નાખવાની છે. અને એ છે નવશેકું જે હોય એ ગરમ જે હિંગ હોય ને, ઘી અથવા તો દિવેલમાં શેકેલી, એને નાભીમાં પૂરણ કરવાનું છે, નાભી ભરી દેવાની છે. આ કરવાથી તરત જ, એટલે આયુર્વેદ એવું કહે છે કે વાયુનું સ્થાન પકવાશે છે અને નાભી જે છે એ એનું એક્સટર્નલ છે, પાર્ટ જે દેખાય છે તો ત્યાંથી તરત વાયુ કાબુમાં આવે છે અને 5 વાયુઓ જે છે સ્વસ્થાનમાં આવવાને કારણે એ તરત જ એ વ્યક્તિને જે ગેસ અને ઓડકારનો ભરાવો થયો છે એ અન્ય માર્ગેથી નીકળી અને માણસ રિલેક્સ થઈ જાય છે. જી બિલકુલ વૈદ્ય, ગેસ અને ઓડકારને લઈને આપણે વાત કરી રહ્યા છીએ, આયુર્વેદિક ઉપચારોની વાત કરવામાં આવી રહી છે. શું આયુર્વેદિક પદ્ધતિથી 100% આ રોગ, આ સમસ્યાનો ઉપચાર શક્ય છે? હા, ચોક્કસ થઈ શકે છે. મેં એવી દર્દીઓ જોઈ છે કે દિવસના 70, 80, 100 ઓડકાર એવા દર્દીઓ આવે કે આમ દબાવે છે ને હાથ દબાવે અને એને ઓડકાર આવતા હોય. એવી અનેક દર્દીઓ અને વ્યક્તિઓને ક્યારેક પંચકર્મની જરૂર પડે, વિરેચન કર્મ કરાવીએ, બસ્તી પણ કરાવીએ. 8 દિવસની બસ્તી હોય, 16 દિવસની બસ્તી છે, અનુવાસન બસ્તી, આસ્થાપન બસ્તી. અને અતિ ગંભીરની વાત કરું હું, પ્રાથમિક અવસ્થામાં પણ આપણે જે ઘરગથ્થુ કેટલાક પ્રયોગો જે બતાવીએ છીએ ને આપણી સ્ક્રીન ઉપર પણ ઉપર આપણે લખીને પણ બતાવતા હોઈએ છીએ. એટલે ટીવીની સ્ક્રીન ઉપર પણ અત્યારે એના પ્રયોગો આવતા હોય છે. તો એ પણ તમે કરવાથી ખૂબ સરસ ફાયદો જોવા મળતો હોય છે. જી બિલકુલ. તો જે પ્રમાણે આજે ગેસ અને ઓડકારના વિષય અંતર્ગત આપણે ચર્ચા કરી, લક્ષણો શું હોય છે અને કયા પ્રમાણે આયુર્વેદિક દ્વારા, આયુર્વેદિક પદ્ધતિ દ્વારા, આયુર્વેદિક ઔષધિઓ દ્વારા ગેસ અને ઓડકાર અને અન્ય જે પણ સમસ્યાઓ છે તેને લગતી તેનો ઉપચાર કઈ રીતે શક્ય છે તે તમામ માર્ગદર્શન વૈદ્ય પાસેથી મેળવ્યું. વૈદ્ય, આપ અમારી સાથે જોડાયા, આપે સમય ફાળવ્યો, આપનો ખૂબ ખૂબ આભાર. જય ધન્વંતરી, જય આયુર્વેદ.
તો આવા જ અન્ય વિષયોની સાથે નિસર્ગ આયુર્વેદમાં ફરીથી મળતા રહીશું, પરંતુ હાલ સમયના અભાવને કારણે રજા આપશો. નમસ્કાર. ગુજરાતની સૌપ્રથમ કોર્પોરેટ મલ્ટી સ્પેશિયાલિટી આયુર્વેદ હોસ્પિટલમાં શરીરના હઠીલા, જટિલ અને કષ્ટદાયક રોગોનું થશે પંચકર્મ અને આયુર્વેદ દ્વારા સફળતાથી સારવાર અને મેળવો આયુર્વેદનું સચોટ માર્ગદર્શન નિષ્ણાત વૈદ રાજેશ ઠક્કર પાસેથી.